હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ખાવામાં કડવું ના લાગે અને ખાવાની મજા આવે તેવું ટેસ્ટી અને હેલ્ધી કાજુ કારેલાનું શાક બનાવીશું. કાજુ કારેલાનું શાક બનાવવા માટે અહીંયા મેં આ રીતે 4 કારેલા લઈ લીધા છે. તેની ચપ્પુની મદદથી થોડી થોડી છાલ કાઢી લેશું. જો તમારે છાલ ના કાઢવી હોય તો પણ ચાલે, છાલ કાઢવી ફરજિયાત નથી, તેને તમે સ્કીપ પણ કરી શકો છો. કારેલાની આ રીતે છાલ કાઢી લીધા બાદ તેને સરસથી એકવાર ચોખ્ખા પાણીથી ધોઈ લેશું. હવે ચપ્પુની મદદથી કારેલાના આ રીતે 2 ફાડા કરી લેશું. જો બી કઠણ પાકી ગયેલા હોય તો તે બીને આપણે કાઢી લેશું અને ત્યારબાદ આ રીતે આપણે કારેલાને સમારી લેશું. બધા કારેલા સુધારાઈ જાય ત્યારબાદ તેમાં અડધી ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીશું અને તેને હાથ વડે ચોળીને સરસથી મિક્સ કરી દેશું અને તેને 10 મિનિટ આ જ રીતે રહેવા દેશું. 10 મિનિટ પછી જોઈ શકાય છે કે કારેલામાં મીઠું સરસ રીતે ચડી ગયું છે અને કારેલા સરસ પાણીવાળા થઈ ગયા છે. તો હવે આ કારેલાને આપણે સ્ટ્રેનરમાં લઈ લેશું અને તેને 2 થી 3 વખત ચોખ્ખા પાણીથી સરસથી ધોઈ નાખશું. આ રીતે કારેલાને મીઠાવાળા કરીને તેને સાઈડમાં રાખી તેને ચોખ્ખા પાણીથી ધોવામાં આવે તેનાથી કારેલાની કડવાશ ઘણી ઓછી થઈ જાય છે અને આપણે જ્યારે શાક બનાવીએ ત્યારે તે કડવું નથી લાગતું. કારેલાને હાથ વડે સરસથી નીચોવીને આપણે તેમાંથી બધું જ પાણી કાઢી લેશું અને કારેલાને સાઈડમાં લઈ લેશું. હવે એક વાસણમાં 1 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થાય એટલે તેમાં 8 થી 10 કાજુના કટકા ઉમેરીશું અને તે ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તેને ફ્રાય કરી લેશું. હવે કાજુને એક બાઉલમાં કાઢીને તેને સાઈડમાં રાખી દઈશું. હવે આ ગરમ તેલમાં અડધી ટીસ્પૂન જેટલું આખું જીરું અને અડધી ટીસ્પૂન જેટલું ઝીણું સમારેલું લસણ ઉમેરીશું. લસણ ગોલ્ડન બ્રાઉન કલર જેવું થાય એટલે તેમાં ચપટી હિંગ અને અડધી ટીસ્પૂન જેટલું હળદર ઉમેરી દેશું અને ત્યારબાદ તેમાં ઝીણા સમારેલા કારેલા ઉમેરી દેશું. હવે બધી જ વસ્તુને બરાબર રીતે મિક્સ કરી લેશું અને ત્યારબાદ તેને ઢાંકણ ઢાંકીને 3 થી 4 મિનિટ માટે પકાવી લેશું. સમારેલા કારેલામાં આપણે મીઠું ઉમેર્યું હતું જેના લીધે કારેલા થોડા પોચા પડી ગયા હતા એટલે તેને પાકવામાં વધારે સમય નથી લાગતો. 3 મિનિટ પછી એક ઢાંકણ ખોલીને આ રીતે સરસથી શાકને હલાવી લેશું અને તેમાં બધા જ મસાલા જેમ કે અડધી ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, 1/2 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, અડધાથી થોડા ઓછા એટલા લીંબુનો રસ અને 1 ટેબલસ્પૂન જેટલો ચણાનો લોટ ઉમેરીશું અને બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લેશું અને ત્યારબાદ તેને ઢાંકણ ઢાંકીને 2 મિનિટ માટે પકાવી લેશું. 2 મિનિટ પછી ઢાંકણ ખોલીને તેમાં શાકને થોડું ચટપટું બનાવવા માટે 1 ટીસ્પૂન જેટલો ગોળ ઉમેરીને તેને શાકમાં સરસ રીતે મિક્સ કરી દેશું અને ગોળનો ફ્લેવર શાકમાં સરસ રીતે મિક્સ થઈ જાય તેના માટે તેને 1 મિનિટ માટે પકાવી લેશું. હવે શાકનો કલર થોડો લાલ થાય તેના માટે અડધા ટીસ્પૂનથી પણ ઓછી તેટલી લાલ મરચું પાવડર ઉમેરી લેશું અને તેને સારી રીતે મિક્સ કરી દેશું. ત્યારબાદ તેમાં આપણે જે ફ્રાય કરેલા કાજુના કટકા રાખ્યા હતા તે કટકાને ઉમેરી દેશું અને તેને પણ મિક્સ કરી લેશું. હવે આ ગરમા ગરમ કાજુ કારેલાના શાકને રોટલી, પરોઠા, ભાખરી અથવા તો ખીચડી સાથે સર્વ કરો. આ કાજુ કારેલાનું શાક નાના મોટા સૌને ઘરમાં ભાવશે તો તમે પણ એકવાર આ રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો લાઈક કરજો અને ફ્રેન્ડ સાથે શેર પણ કરજો અને આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુનું બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. બેલ આઇકન પ્રેસ કરશો તો મારા નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહેશે. થેન્ક યુ સો મચ.